नमस्कार मित्रों, सौराष्ट्र यूनिवर्सिटी राजकोट रूरल फेकल्टी ना बीआरएस में आपे प्रवेश मेळव्यो हशे अथवा प्रवेश मेळवा मांगता हशो। आपने अत्यंत उपयोगी थाय तेवी माहिती आपनी समक्ष लईने आवी रह्यो छुं। मारुं नाम प्राध्यापक डॉक्टर कमलेश्वर बराड़ छे, बीआरएस कॉलेज डुमियाणी में सेवा आपुं छुं। सौ प्रथम बात करिए तो बीआरएस छे ते सीबीसीएस ना नियमों मुजबनो अभ्यासक्रम छे। सीबीसीएस एटले चोइस बेज क्रेडिट सिस्टम। सेमिस्टर एक नो अभ्यासक्रम छे, तेमा आठ विषयों भणवाना आवता होय छे। फाउंडेशन 101, फाउंडेशन 102, कोर 101, कोर 102, मल्टी डिसिप्लिनरी कोर्स 101, जेने टूंकमां एमडीसी 101 कहेवामां आवे छे, एमडीसी 102, एमडीसी 103 અને એમડીસી 104। સૌથી પહેલો વિષય છે ફાઉન્ડેશન 101, ફાઉન્ડેશન 101 કે જેની અંદર પર્યાવરણ શિક્ષણ વિષય છે તે વિદ્યાર્થીઓને ભણવાનું હોય છે, જે 2+1। આ ક્રેડિટનો અર્થ એમ થાય છે કે બે થિયરીના અને એક પ્રેક્ટિકલનો પીરિયડ હોય છે। અઠવાડિયા દરમિયાન જે પીરિયડો હોય છે તેની ક્રેડિટ છે તે ગણવામાં આવતી હોય છે। વિષય 2 ફાઉન્ડેશન 102, જેમાં અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી આ ત્રણમાંથી કોઈ એક વિષય વિદ્યાર્થીને ફાળવવામાં આવતો હોય છે। તેના પછી વિષય 3ની અંદર કોર 101। મિત્રો, કોર જેને અગાઉના સમયમાં મુખ્ય વિષય કહેવામાં આવતો હતો, જેની અંદર પ્રવેશ મેળવતી વખતે વિદ્યાર્થીએ કોઈ પણ એક કોર વિષય પસંદ કરવાનો હોય છે। બીઆરએસમાં 8 મુખ્ય વિષયો છે, જેમાંથી કોઈ પણ એક વિષય જે પસંદ કરેલો હોય છે તે વિષયના સેમિસ્ટર 6 દરમિયાન આ વિશેષ અભ્યાસક્રમો છે તે ભણવાના આવતા હોય છે। અત્યારે કોર 101ની વાત કરીએ તો એગ્રોનોમી, પશુપાલન, બાગાયત અને વનવિદ્યા, ગ્રામ વિસ્તરણ, અર્થશાસ્ત્ર, હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી આ અભ્યાસક્રમોમાંથી પ્રાધ્યાપકોની ઉપલબ્ધિ મુજબ અભ્યાસક્રમો ઓફર કરવામાં આવતા હોય છે। વિષય 4ની અંદર કોર 102ની અંદર આ જ 8 એગ્રોનોમી, પશુપાલન, બાગાયત અને વનવિદ્યા, ગ્રામ વિસ્તરણ, અર્થશાસ્ત્ર, હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી આના જ અભ્યાસક્રમો છે તે ભણવાના આવતા હોય છે। વિષય 5ની અંદર મલ્ટી ડિસિપ્લિનરી કોર્સ 101, જેને એમડીસી 101 કહેવામાં આવે છે, આની અંદર દર્શાવેલા 7માંથી કોઈ પણ એક વિષય વિદ્યાર્થીએ પસંદ કરવાનો આવતો હોય છે। પાક ઉત્પાદનના સિદ્ધાંતો, પશુપાલનનો પ્રાથમિક પરિચય, બાગાયતના સિદ્ધાંતો, વિસ્તરણનો પરિચય, ગુજરાતી, હિન્દી અને પ્લાન્ટ પ્રોટેક્શન અને પેસ્ટ મેનેજમેન્ટ કયા વિષય ઓફર કરવા તે કોલેજ છે તે પ્રાધ્યાપકોની અવેલેબિલિટી મુજબ નક્કી કરતી હોય છે। વિષય 6ની અંદર મલ્ટી ડિસિપ્લિનરી કોર્સ 102, એમડીસી 102ની અંદર કૃષિ ઇજનેરી, ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ, સામાજિક મનોવિજ્ઞાન અને ગુજરાતી આ 4માંથી કોઈ પણ એક વિષય છે તે વિદ્યાર્થી પસંદ કરવાનો આવતો હોય છે। વિષય 7ની અંદર એમડીસી 103ની અંદર ગાંધી વિચારના મૂળ તત્વો, ગ્રામીણ ભારતીય અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન પરિચય અને ફાર્મ મેનેજમેન્ટ આ 4માંથી કોઈ પણ એક વિષય વિદ્યાર્થીએ પસંદ કરવાનો આવતો હોય છે। વિષય 8ની અંદર મલ્ટી ડિસિપ્લિનરી કોર્સ 104માં નીતિશાસ્ત્ર, હેલ્થ સાયન્સ, હિન્દી અને અંગ્રેજી આ 4માંથી કોઈ પણ એક વિષય વિદ્યાર્થીએ પસંદ કરવાનો આવતો હોય છે। ફરીથી કોર મલ્ટી ડિસિપ્લિનરી કોર્સિસ આ કોલેજમાં જે પ્રાધ્યાપકો હોય છે તેની ઉપલબ્ધિને આધારે આ વિષયો ઉપર કરવામાં આવતા હોય છે। આપને ખૂબ અગત્યની માહિતી મળી હશે। થેન્ક યુ વેરી મચ, આભાર આપ સૌનો। જય હિન્દ, જય ભારત।